हेलो फ्रेंड्स, जय श्री कृष्ण। आज हूँ तमारी सामे शेर करवानी छूं एकदम क्रिस्पी टेस्टी पालक बटेटाना भजियानी रेसिपी। શિયાળાની ઠંડીમાં ખાવાની મજા પડે તેવા એકદમ ક્રિસ્પી અને ગરમા ગરમ પાલક બટેટાના ભજીયા। આ ભજીયા તમે બાળકોને લંચમાં આપશો તો પણ તેને ખૂબ જ ભાવશે અને ચા સાથે સર્વ કરશો તો પણ એકદમ ટેસ્ટી લાગશે। તો ચલો એકદમ સુંદર સ્વાદિષ્ટ રેસીપી બનાવવાનું સ્ટાર્ટ કરીએ। રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલાં જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં આપેલ ઘંટડી દબાવજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે। સૌથી પહેલાં એકદમ ક્રિસ્પી અને કુરકુરા પાલક બટેટાના ભજીયા બનાવવા માટે મેં અહીંયા 15 જેટલા પાલકના પાનને સરસ રીતના ધોઈને તૈયાર કર્યા છે। આવો ફ્રેશ પાલક હોય તેવા પાલકની પસંદગી કરવાની। હવે પાલકને આપણે સમારી લઈએ। તો પાલકના પાનને મેં ધોઈને સરસ રીતના કોરા કરી લીધા છે। પાલકને મેં વોશિંગ મશીનમાં કોરા કર્યા છે તો તેને કઈ રીતના કોરા કરવા તેની રીત મેં આગળ શેર કરેલ છે મીઠા લીમડાની ચટણીમાં। તો હવે બટેટાને મેં છાલ ઉતારીને તૈયાર કર્યું છે તો તેને આપણે ખમણી વડે છીણી લેશું। હવે તેને બને તેટલી ઝીણી સમારી લેશું। પણ આ રીતના લાંબી અને ઝીણી સમારવાની છે। બટેટાને પણ આપણે છીણી લઈએ। એને આપણે પાલકમાં ઉમેરી દઈશું। એક ઇંચ જેટલા આદુના છીણને ઉમેરીશું અને 3 તીખા લીલા મરચાં ઉમેરીશું। સાથે થોડાક ફ્રેશ ધાણા ભાજી ઉમેરીશું। સ્વાદ અનુસાર નિમક, ચપટી હળદર પાવડર, અડધી ચમચી લાલ મરચું પાવડર। આપણે લીલા મરચાં તીખા ઉમેર્યા છે એટલે લાલ મરચું ઓછું નાખીશું। ચપટી હિંગ અને ભજીયા પચવામાં હલકા રહે એટલે થોડાક અજમા ઉમેરીશું। 1 ટેબલસ્પૂન સફેદ તલ ઉમેરીશું। 2 ટેબલસ્પૂન સૂકેલા ટોપરાનું છીણ ઉમેરીશું। ટોપરાના છીણથી ભજીયામાં ખૂબ જ સરસ ટેસ્ટ આવશે। અને થોડા લીંબુના રસના ટીપા ઉમેરીશું। 2 ટેબલસ્પૂન ચોખાનો લોટ ઉમેરીશું। ચોખાના લોટથી ભજીયા એકદમ ક્રિસ્પી થશે। તેની જગ્યાએ તમે કોર્નફ્લોર પણ વાપરી શકો છો। 3 ટેબલસ્પૂન ચણાનો લોટ ઉમેરીશું। બધું સારી રીતના મિક્સ કરી લઈએ। મેં અહીંયા 15 જેટલા પાલકના પાન અને 1 બટાકું લીધું છે। તમે તમારા ઘરના સભ્યો પ્રમાણે વધારે લઈ શકો છો તો મસાલાનું પ્રમાણ વધારી દેવાનું। આ રીતના મિક્સ કરશું એટલે પાલકમાંથી પાણી નીકળશે એટલે બેટર સોફ્ટ થઈ જશે। પાલક અને બટેટાના છીણને લોટથી કોટ થઈ જાય ત્યાં સુધી મિક્સ કરી લેશું। જો તમને એવું લાગે કે બટેકાને અને પાલકને લોટથી બરાબર કોટ નથી થયું, લોટ થોડોક ઓછો લાગે છે તો બંને લોટ 2 ચમચી ઉમેરીને સારી રીતના મિક્સ કરી લેવું। તો આ રીતના આપણે ભજીયાનો શેપ આપીએ છીએ તો બરાબર છે। તો ભજીયા માટે આપણું બેટર પરફેક્ટ છે। ભજીયાને તળવા માટે મેં પહેલાં જ તેલ ગરમ મૂકી દીધું હતું તો તેલ ગરમ થઈ ગયું છે તો બેટરને હાથમાં લઈને આ રીતના ભજીયાનો શેપ આપીને તેને ગરમ તેલમાં તળવા નાખીશું અને ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું। ભજીયા બધી બાજુ ક્રિસ્પી અને ગોલ્ડન બ્રાઉન કલર થાય ત્યાં સુધી તળીશું।
ચોખાનો લોટ ઉમેર્યો છે એટલે તે ક્રિસ્પી તો થશે જ. હવે ચારાની મદદથી સાઈડ ચેન્જ કરીશું. જો તમારા બાળકો પાલક ના ખાતા હોય તો તમે આ રીતના ક્રિસ્પી પાલક બટેટાના ભજીયા બનાવીને આપશો તો ગમે તેટલા ભજીયા હશે તો પણ ઓછા પડશે. તો તમે જોઈ શકો છો ભજીયા બધી બાજુ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો તેને પ્લેટમાં લઈ લઈએ. તો બિલકુલ તેલ વગરના આપણા ભજીયા બનીને તૈયાર થઈ ગયા છે. બેટર થોડીક વાર રહેશે તો તે ઢીલું થશે. તો ફરી આપણે આ જ રીતના ભજીયા તળી લઈશું. ફરી આપણા ભજીયા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે તો તેને આપણે પ્લેટમાં લઈ લઈએ. એકદમ કલરફુલ, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવા. તો તૈયાર છે એકદમ ક્રિસ્પી ટેસ્ટી ભજીયા. તો તેને આપણે ખજૂર આંબલીની ચટણી સાથે સર્વ કરશું. શિયાળાની ઠંડીમાં ગરમા ગરમ એકદમ ક્રિસ્પી આ ભજીયાની ટ્રાય કરવા જેવા છે. પાલક બટેટાના ક્રિસ્પી ભજીયા તમે બાળકોને લંચમાં આપશો અથવા ચા સાથે સર્વ કરશો તો એકદમ ટેસ્ટી લાગશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય. જય શ્રી કૃષ્ણ.